જિંદગી જીવતો રહ્યો. એક છેડે દુઃખ મને દુઃખી કરવા રાહ જોઈને ચોકી પહેરો ગોઠવીને ઊભો રહ્યો. આ બાજુ નીકળે તો એની પર તૂટી પડું. હું છટકી ગયો. દુઃખ રાહ જોતું રહ્યું. શું મને અચાનક સુખ જડી ગયું? શું મારી પાસે એવો કોઈક કિમિયો આવી ગયો કે મને દુઃખ દુઃખી કરી જ ન શકે? એવું બન્યું? મારી પર સુખનો પહાડ તૂટી પડ્યો. કેટલું બધું સુખ થઈ ગયું કે દુઃખ અંદર પ્રવેશી જ ના શક્યું મારી જિંદગીની અંદર. એવું કશું જ ના બન્યું. એવું કશું જ ન બન્યું. હું એક નાનકડી સમજણ પેદા કરી ગયો. સુખ કાયમ મારી જોડે રહેવાનું નથી. એનો સ્વભાવ છે આવવું અને તરત જતા રહેવું. આપણને એની ટેવ પડે, એની સાથે એ ભાગી ગયું હોય. સુખ લાપતા ઝડપથી થઈ જાય છે. આપણે હજી એની સામે જોઈએ, ટેવાઈએ એ પહેલા તો એ નીકળી ગયું હોય. આ મને ખબર પડી ગઈ. મેં પહેલેથી જ એની આશા છોડી દીધી. તારી જોડે કોઈ સંબંધ જ નથી, જા. તું આવે ને જાય એ તો કેમ ચાલે? કાયમ કોણ છે મારી જોડે? મને ખબર પડી ગઈ. દુઃખ, પીડા, વેદના અમારી જોડે છે કાયમ, જીવનભર. જે ઝડપથી જતી નથી. મારું જીવન જતું રહે પણ દુઃખ ને પીડા જતી નથી. મેં એને માથ ભરી લીધી. હું સતત મારા દુઃખના દર્શન કરતો રહ્યો, દુઃખને વાલ કરતો રહ્યો. મને ખબર પડી ગઈ દુઃખ કાયમ છે. તો પછી હું શું કેમ ડરું? હવે વારો હતો દુઃખનો. એ વિચાર કરતું રહ્યું, કમાલ છે આ માણસ. દુઃખનો પહાડે પહાડ એની ઉપર ફેંક્યા તોય કોઈ અસર નથી થતી આની પર. જવા દે, આની પર તો કોઈ અસર થતી નથી. બસ એને મને ધ્યાનમાં લેવાનું છોડી દીધું, કેમ કે મેં દુઃખને ધ્યાનમાં લીધું જ નહીં. એટલે એ જ્યાં રાહ જોતું હોય ત્યાંથી હું પસાર થઉં તો પણ એ મને કશું કરતું નથી. મેં નવો નિયમ બનાવી લીધો. સુખ તો જોઈતું જ નથી, જાને જા. અને દુઃખ તો કાયમ રહીશ. તો હું એને ભેટી પડ્યો. હવે એ મને હેરાન નથી કરતું. राही मनवा दुख की चिंता क्यों सताती है? क्यों सताती है? दुख तो अपना साथी है.